चलो बाळको आपणे भणी रह्या छे चेप्टर नंबर 15 માં नेक्स्ट सवाल छे बजारवादी पद्धतिनो अर्थ અને તેના લાભાલાભ બાળકો ઘણા વિદ્યાર્થીઓના પ્રોબ્લેમ થાય છે એટલે માટે બાળક મે જાતે રેના શબ્દ મૂકેલો છે લાભાલાભ ખ્યાલ આવ્યો તો લાભાલાભ એટલે લાભ પણ થાય અને ગેરલાભ પણ થાય ફાયદા પણ થાય અને ગેરફાયદા પણ થાય ઉપયોગીતા ભી થાય અને બિન ઉપયોગીતા પણ થાય ખ્યાલ આવ્યો એટલે બાળકો આ લાભાલાભ જ્યારે પરીક્ષામાં શબ્દ પૂછાય ને તો લાભ પણ લખવાનો અને ગેરલાભ પણ લખવાનો ખ્યાલ આવ્યો આપકો સવાલ બાળકો તમને ત્રણ મેક્સમાં પરીક્ષામાં પૂછી શકાય કે બજારવાદી પદ્ધતિના લાભાલાભ જણાવો ખ્યાલ આવ્યો હવે બજારવાદી પદ્ધતિ કોને કહેવાય બાળકો ગયા લેક્ચરમાં આપણે આના વિશેના લક્ષણો ભણી ગયા છે ફરી એક વખત યાદ અપાવું છું કે જે ઉત્પાદનની પદ્ધતિમાં ઉત્પાદનના સાધનોની માલિકી ખાનગી વ્યક્તિ કે વ્યક્તિગત હોય તો તેને બજારવાદી પદ્ધતિ કે મૂડીવાદી પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે દાખલા તરીકે આવી પદ્ધતિ આવી મેથડ આવી સિસ્ટમ કયા દેશોમાં અમલમાં છે તો બાળકો એક અમેરિકા છે અને એક જાપાન છે સાથે સાથે બાળકો મેં તમને સમાજવાદી પદ્ધતિની પણ ઇન્ફોર્મેશન આપેલી પણ જ્યારે હવે સમાજવાદી પદ્ધતિના લાભ અને ગેરલાભ જોઈશું ત્યારે એની પણ માહિતી મેળવીશું તો બાળકો ફરી એક વખત બજારવાદી પદ્ધતિ કહેવાય કોને ખ્યાલ આવ્યો બાળકો આ સવાલ ઘણા અઘરા છે ખ્યાલ આવ્યો એટલે બાળકો બહુ સારી રીતના રિફર કરો નહીં ખબર પડે તો બાળકો વિડીયોને વધારે જુઓ એટલે વધારે વધારે ખ્યાલ આવે ખ્યાલ આવ્યો બાળકો ફરી એક વખત બજારવાદી પદ્ધતિ કોને કહેવાય તો બાળકો જે ઉત્પાદનની પદ્ધતિમાં ઉત્પાદનના સાધનોની માલિકી ખાનગી વ્યક્તિ કે વ્યક્તિગત હોય તો તેને બજારવાદી પદ્ધતિ કે મૂડીવાદી પદ્ધતિ કહે છે આર્થિક સ્વાતંત્ર જળવાય છે તો સર બજારવાદી પદ્ધતિમાં વ્યક્તિ સ્વતંત્ર ન હોય એવું નથી બાળકો ખ્યાલ આવ્યો વ્યક્તિ સ્વતંત્ર જ હોય પણ બજારવાદી પદ્ધતિમાં શું થાય સાધનો હોય બાળકો જમીન મકાન મૂડી શ્રમ નિયોજા જે છે બાળકો એ પોતાની માલિકીની હોય અને એટલા માટે જમીનમાં શું બનાવવું શું ન બનાવવું એ વ્યક્તિ જાતે નિર્ણય લઈ શકે છે સરકારના ધારાધોરણો મુજબ એને ચાલવાની આવશ્યકતા હોતી નથી સરકાર જે પ્રમાણે કે એને એ પ્રમાણે વર્તવાનું હોતું નથી અને એટલા માટે બાળકો કે બજારવાદી પદ્ધતિમાં વ્યક્તિનો આર્થિક સ્વતંત્ર જળવાય છે એ એવા ડિસિઝન લે એવા નિર્ણય લે કે જેનાથી પોતાને બેનિફિટ્સ વધારે થાય ખ્યાલ આવ્યો બીજું છે સ્પર્ધાને કારણે વસ્તુની ગુણવત્તા શ્રેષ્ઠ બને છે બહુ મસ્ત મુદ્દો છે બાળકો બજારવાદી પદ્ધતિમાં બાળકો બધા બજારવાદી પદ્ધતિનો મુખ્ય ઇન્ટેન્શન શું હોય છે તો બાળકો નફો મેળવવાનો ફાયદો થવો હો ફાયદો થવો જોઈએ નફો મળવો જોઈએ પૈસા મળવા જોઈએ પણ બાળકો બજારવાદી પદ્ધતિ માર્કેટમાં બાળકો તમને નફો ક્યારે મળે જ્યારે તમારી વસ્તુ વધુ ને વધુ બજારમાં વેચાય પણ બાળકો બજારમાં તમારી વસ્તુ વધારે વધારે ક્યારે વેચાય જ્યારે તમારી વસ્તુ સારી હોય ત્યારે અને એટલા માટે દરેક ઉત્પાદક દરેક કંપની દરેક કારખાનું કે ફેક્ટરી કે કોર્પોરેટ સેક્ટર બાળકો પોતાની વસ્તુ એવી બનાવે જે અવ્વલ કક્ષાની હોય કે જેની ગુણવત્તા કેવી હોય બાળકો શ્રેષ્ઠ હોય અને જે વસ્તુની ગુણવત્તા શ્રેષ્ઠ હોય તો બાળકોને વેચાણ કેવું થાય વધારે અને વેચાણ વધે તો નફો વધે અને એટલા માટે બાળકો દરેક ઉત્પાદક દરેક કંપની બાળકો સારામાં સારી વસ્તુ બનાવવાનો પ્રયત્ન કરે છે ક્યાં બજારવાદી પદ્ધતિમાં તો બાળકોને શું મળે નફો ઉત્પાદનના સાધનોની માલિકી ખાનગી કે વ્યક્તિગત હોવાથી ઉત્પાદનના સાધનોમાં વધારો થતો જોવા મળે છે હા બાળકો કે બજારવાદી પદ્ધતિમાં ઉત્પાદનના સાધનોની માલિકી કોની હોય છે ખાનગી વ્યક્તિ હોય અથવા વ્યક્તિગત હોય છે ખ્યાલ આવ્યો આજે બાળકો એક તમને હું ઉદાહરણ આપું ખ્યાલ આવ્યો કોઈ વ્યક્તિ બાળકો બેકરી શરૂ કરે ખ્યાલ આવ્યો અને બાળકો એ સારો પ્રોફિટ કરતો જાય શું એ એવું વિચારે કે આજે આપણે આ એક શાખા છે આપણે એક નવી શાખા પણ ખોલીએ બાળકો વિચારે કે ન વિચારે
जो बाळक कोई बीजी शाखा खोले तो स्वाभाविक छे एना उत्पादनना साधनोमां शुं थयो बाळको वधारो थयो अने एटला माटे बाळको आ खानगी मिलकतमां खानगी व्यक्तिमां के व्यक्तिगतमां के बजारवादी पद्धतिमां जे व्यक्ति पोतानी मालिकीनी होय पोतानी साधन संपत्तिमां सतत वधारो करतो जाय छे। राज्य के सरकारनो हस्तक्षेप न होवाथी व्यक्ति स्वतंत्र निर्णयों लई तेनो शुं करी शके छे बाळको अमल। हाँ बाळको बजारवादी पद्धतिमां तमने मैं कीधुं तुं गवर्नमेंट इज नॉट इंटरफियर दिस सिस्टम एंड दिस मेथड। ख्याल आव्यो के बाळको बजारवादी पद्धतिमां सरकार तमने कंई कहती ज नथी कारण के व्यक्ति संपूर्ण रीते शुं होय छे स्वतंत्र होय छे एटला माटे के सरकारनो हस्तक्षेप न होवाथी व्यक्ति स्वतंत्र निर्णय पोताने योग्य लागे पोताने अनुकूल होय एवा उद्योगपतिओ एवा बाळको कंपनीना मालिको पोताने अनुकूल एवा डिसिजनो ले छे अने आ डिसिजन लईने बाळको एनो शुं करे छे अमल। पण बाळको उपाधि क्यां थाय जो बाळको सरकारनो हस्तक्षेप होय तो आ कंपनीए आ फेक्टरीए एवा निर्णय लेवा पड़े के जे सरकारने अनुरूप होय सरकारना नीति नियमोने सरकारना धारणा धोरणो के सरकारना रूल्स एंड रेग्युलेशनने फॉलो करवा पड़े। ख्याल आव्यो अने एटला माटे बाळको घणीवार पछी ए कंपनी पोताने योग्य एवा डिसिजन लई शकती नथी पण बजारवादी पद्धतिमां एक मोटी तक होय छे के बाळको कंपनीओ छे કે વ્યક્તિ છે એ પોતે પૂરેપૂરો સ્વતંત્ર હોય અને પોતાને અનુકૂળ હોય ને તેવા નિર્ણયો લે છે અને તેનો શું કરે છે અમલ। ખ્યાલ આવ્યો તો બાળકો આ બજારવાદી પદ્ધતિના ફાયદાઓ છે। બીજું છે બાળકો એના ગેરલાભ। બાળકો આજે કોઈ પણ વસ્તુ કોઈ પણ વ્યક્તિ સર્વગુણ સંપન્ન હતો નથી। બાળકો સમાજની સાથે સાથે તમને તો બાળકો રિયાલિટી શું છે ને એની પણ તમને સમજ આપતો જઈશ। ખ્યાલ આવ્યો ખાલી કેળવતા જાજો। ખ્યાલ બાળકો આજે કોઈ પણ વ્યક્તિ હોય કોઈ પણ વસ્તુ હોય સર્વગુણ સંપન્ન હોતી નથી। બાળકો તમે હો કે હું હોઉં આપણામાં કેટલીક કાબિલિયત હોય કેટલીક આવડત અને હુનર હોય ને તો ખામી પણ હોય છે। ખ્યાલ આવ્યો એટલે બાળકો પણ બાળકો બીજી એક બાબત પણ કહી દઉં બાળકો એસએસસી સાથે માર્કેટિંગ પણ ભણાવું છું। બાળકો હંમેશા આપણી આવડત હુનર દુનિયાને બતાવવાની અને ખામી કોઈ દિવસ બતાવવાની નહીં। ગેરલાભ બાળકો નફાને ધ્યાનમાં રાખીને ઉત્પાદન થતું હોવાથી મોજ શોખની વસ્તુઓનું ઉત્પાદન વધુ થાય અને પ્રાથમિક જરૂરિયાતની વસ્તુઓનું ઉત્પાદન ઘટે છે। હા બાળકો જો બજારવાદી પદ્ધતિમાં વ્યક્તિ આર્થિક રીતે શું હોય છે સ્વતંત્ર હોય ખ્યાલ આવ્યો એને જે કંપની સ્થાપી હોય જેવી કંપની સ્થાપી હોય જેટલા પ્રમાણમાં સ્થાપી હોય એ સ્થાપી શકે છે। પણ બાળકો એની મર્યાદા શું થાય ગેરલાભ શું થાય આ સ્વતંત્રને કારણે સ્વતંત્રતાને કારણે છે ને બાળકો કંપનીનો માલિક શું કરે એ વધુને વધુ મોજશોખની વસ્તુઓનું ઉત્પાદન કરે। હા કે ના જ્યારે ગરીબોની જે પ્રાથમિક જરૂરિયાતોની વસ્તુનું ઉત્પાદન કરતો નથી એકદમ સિમ્પલ છે બાળકો આજે બજારવાદી પદ્ધતિ તમારી પાસે જમીનનો ટુકડો છે તો તમે બાળકો ફોરવીલ ગાડી બનાવતી કંપની સ્થાપો કે સાયકલ બનાવતી કંપની સ્થાપો તમે બાળકો ડિસિઝન લઈ શકો છો। વો ઓફિશિયલી બાળકો ઘણાનો જવાબ હશે બાળકો કે સર ફોરવીલ બનાવતી કંપની સ્થપાય ને કારણ કે એક ફોરવીલ વેચાય ને તો 500 સાયકલ જેટલી વેચાય એટલો નફો મળી રહે છે એટલે ફોરવીલ બનાવતી કંપની સ્થપાય અને ફોરવીલ બાળકો એ શું છે ધનિકોની મોજ શોખની વસ્તુઓ એટલા માટે બાળકો સ્થિતિ એવી થાય એટલા માટે એનો ગેરલાભ છે કે બજારવાદી પદ્ધતિમાં વ્યક્તિ બાળકો આર્થિક રીતે સ્વતંત્ર હોય છે અને બીજું બાળકો એનો ઇન્ટેન્શન એનો ટાઇટેરિયા નફાને પ્રોફિટને વધારે પ્રાધાન્ય આપે છે તો સ્થિતિનું નિર્માણ એવું થાય છે કે તેઓ મોજ શોખની વસ્તુનું ઉત્પાદન વધારે છે। મોજ શોખની વસ્તુ એટલે કોની બાળકો ધનિકોની વસ્તુ અને બાળકો જ્યારે ગરીબોની જે વસ્તુ છે કઈ પ્રાથમિક જરૂરિયાત વસ્તુનું ઉત્પાદન શું થાય છે ઘટે છે એટલા માટે એની મર્યાદા છે। આગળ રાજ્ય કે સરકારનો હસ્તક્ષેપ ન હોવાથી કુદરતી સાધન સંપત્તિનો શું થાય છે બાળકો વેય થાય છે। આ બાળકો બજારવાદી પદ્ધતિમાં સરકાર આવતી નથી સરકાર દખલગીરી કરતી નથી સરકાર પોતે નીતિ નિયમો બનાવતી નથી એટલા માટે બાળકો આ ઉદ્યોગપતિઓ છે કે કંપનીના માલિકો છે કે ખાનગી વ્યક્તિઓ છે આડેધડ
કુદરતી સાધનોનો બગાડ કરે છે અને કુદરતી સાધનોનો બગાડ થવાને કારણે કુદરતી સાધન સંપત્તિનો શું થાય છે વ્યય થાય છે કારણ કે બળકો બજારવાદી પદ્ધતિમાં થાય શું ખબર વ્યક્તિ પોતાનો હિત જોવે સમાજનું દેશનું જે થાય તે થાય મને નફો મળવો જોઈએ આ મેન્ટાલિટી કેળવાયેલા હોય છે એટલા માટે બળકો દેશની સાધન સંપત્તિનો શું થાય છે વ્યય આવક અને સંપત્તિનું કેન્દ્રીકરણ થતું હોવાથી આવકની અસમાનતામાં શું થાય છે વધારો હા બાળકો આપણે મુદ્દો સમજવા જેવો છે જોજો બાળકો આવક અને સંપત્તિ સંપત્તિ એટલે મિલકત હા સંપીને રહેતો પતિ ને તો બાળકો આવક અને સંપત્તિનું કેન્દ્રીકરણ થતું હોવાથી આવકની અસમાનતામાં વધારો થાય છે બાળકો જુઓ સ્થિતિ શું થાય ખબર જે કંપનીના માલિકો છે જે ઉદ્યોગપતિઓ છે કે જેની પાસે સંપત્તિ મિલકત ખૂબ વધારે છે હવે બાળકો જેમ જેમ બાળકો એની મિલકતો વધતી જાય સંપત્તિ વધતી જાય એની આવકમાં શું થતો જાય વધારો આવકમાં શું થતો જાય વધારો જ્યારે બીજી બાજુ એ જ કંપની એ જ ઉદ્યોગ એ જ સેક્ટરમાં કામ કરતા બાળકો જે કર્મચારી છે જે મજૂરો છે જે કારીગરો છે એની આવકમાં એટલો વધારો થતો નથી તો સ્થિતિ શું થાય બાળકો એક બાજુ કંપનીના માલિકો છે કે જે સંચાલકો છે એની આવકમાં ઉત્તરોત્તર વધારો થતો જાય બીજી બાજુ બાળકો જે મજૂરો છે કારીગરો છે ખ્યાલ આવ્યો કે કર્મચારી છે એની આવકમાં એટલો વધારો થતો નથી એટલે એક બાજુ આવક વધતી જાય બીજી બાજુ આવકમાં વધારો થતો નથી એટલે ધનિક અને ગરીબ વચ્ચેનો ભેદ કેવો થતો જાય વધતો જાય અને વધતો જવાને કારણે આવકની અસમાનતામાં શું થાય છે વધારો ગ્રાહકોની અજ્ઞાનતાને કારણે તેનું શું થાય છે બાળકો શોષણ આ બાળકો બજારવાદી પદ્ધતિમાં બાળકો તમારે એક વસ્તુ લેવા જવાની હોય દાખલા તરીકે બાળકો એલઈડી ખ્યાલ તો બાળકો એલઈડી લેવા જવાની હોય તો તમે શોરૂમની અંદર જ્યારે બાળકો એન્ટર થાવ તો શું તમારી પાસે એક જ કંપનીનો એલઈડી છે નહીં તમારી પાસે સેમસંગ પણ છે સોની પણ છે ને બાળકો પછી આલ્ફા પણ છે ગેમા પણ છે બીટા એટલે ઘણા બાળકો ઘણી બધી લોટ્સ ઓફ કંપની બાળકો આજે માર્કેટની અંદર અવેલેબલ છે તમારે લેવાની છે એક જ બાળકો એલઈડી લેવાની છે પણ તમારી પાસે કેટલી કંપનીને એલઈડી તમારી પાસે અવેલેબલ છે તમે બાળકો મૂંઝવણમાં મુકાઈ જાવ અને એટલા માટે બાળકો ઘણીવાર એવી કંપનીની વસ્તુઓ પણ તમને મળી જાય છે જેની બાળકો ગુણવત્તા શ્રેષ્ઠ હોતી નથી ખ્યાલ આવ્યો અને એટલા માટે બાળકો આવી બાબતમાં કારણ કે બાળકો આજે દરેક ગ્રાહકને દરેક વસ્તુની સંપૂર્ણ જાણકારી હોતી નથી ખ્યાલ આવ્યો હવે બાળકો પાટીસરને તમે બાળકો કદાચ ફોરવીલ લેવા લઈ જાઓ તો શું બાળકો ફોરવીલનું જ્ઞાન હોય આપણી પાસે ન હોય રાજા એ ટેકનિશિયનનું કામ છે બાળકો ખ્યાલે ફોરવીલ ચલાવતા બાળકો જે કાર હોય એનું કામ છે એ સારી રીતના બાળકો પસંદગી કરી શકે આપણે તો હું ફોર્મેટિંગ કરીશું ખ્યાલ કદાચ બાળકો એન્જિન જોઈશું હા નવું છે સીટ નરમ છે જોઈશું ઓકે નરમ છે બાળકો બીજી હું ફોર્મેટિવ હા પણ આપણે બાળકો પુસ્તક લેવા જઈએ તો બાળકો શ્રેષ્ઠ અને સારું પુસ્તક લઈ આપીશું કારણ કે દરેક વ્યક્તિ બાળકો દરેક વિષયમાં પારંગત હોય છે એવી રીતના બાળકો અહીંયા એ જ છે કે ગ્રાહકોને દરેક વસ્તુનો પૂરતું નોલેજ હોતું નથી અને પૂરતું નોલેજ ન હોવાને કારણે બાળકો ગ્રાહકોનું શું થાય છે શોષણ ખ્યાલ આવ્યો એના માટે બાળકો બેસ્ટ એક સિસ્ટમ કહી દો તમારે શોષણના ભોગ ન બનવું હોય ને તો વસ્તુ વિશેની પહેલા સંપૂર્ણ માહિતી મેળવવાની અને માહિતી મેળવ્યા પછી એવું લાગે તો બાળકો ત્રણ દુકાન ચાર દુકાને વસ્તુ વિશે ઇન્ફોર્મેશન મેળવતા શીખો અને બાળકો ઇન્ફોર્મેશન મેળવીને પછી વસ્તુ ખરીદતા શીખવાનું આ યાદ રાખવાનું કારણ કે સમજદાર અને સુવ્યવસ્થિત ગ્રાહક કોઈ દિવસ છેતરાતો નથી બાળકો ત્યાર પછી આગળની મર્યાદા છે ઇજારાશાહી આર્થિક અને આર્થિક અસ્થિરતા મજૂરોનું શોષણ વગેરેનો શું રહે છે બાળકો ભય હા બજારવાદી પદ્ધતિમાં બાળકો ઇજારાશાહી એટલે શું તો બાળકો સમગ્ર બજારમાં એક જ વેચનાર હોય અને એનો જ વર્ચસ્વ હોય તો એને શું કહેવાય ઇજારાશાહી ઘણીવાર બાળકો માર્કેટની અંદર એવી કોઈ પ્રોડક્ટ હોય કે વેચનાર માત્ર એક જ હોય ખ્યાલ આવ્યો વેચનાર માત્ર એક જ હોય એ જે ભાવે બાળકો વેચે ને એ ભાવે આપણે ખરીદવું જ પડે અને એટલા માટે બાળકો ઘણીવાર આપણું શું થાય છે શોષણ ખ્યાલ આવ્યો હવે બાળકો તમને એક બીજું ઉદાહરણ આપી દો બાળકો પેટ્રોલ પંપ વાળાને કહી દે સરકાર કે તમારે જે ભાવે વેચવું હોય એ વેચી શકો તો શું બાળકો 70 ને 72 ના ભાવે વેચશે કદાપી નહીં વેચશે બાળકો એ લોકો શું કરશે પેટ્રોલ પંપ વાળા પોતાની યુનિટી બનાવી લેશે અને પોતે ભાવ નક્કી કરશે બાળકો 72 છે ને 102 કરી નાખશે
ખ્યાલે પણ બાળકો આપણા દેશમાં મિશ્ર અર્થતંત્ર છે, બજારવાદી પદ્ધતિ નથી, અને એટલા માટે સરકાર અમુક વસ્તુઓ પર નિયંત્રણ રાખે છે, પણ આ જ વસ્તુ બજારવાદી પદ્ધતિમાં નથી, બજારવાદી પદ્ધતિમાં સરકાર આવતી નથી, અને એના કારણે ઘણીવાર જો બાળકો આવી સ્વતંત્રતા મળે તો આવા વ્યક્તિઓ આવા ઉદ્યોગપતિઓ સમગ્ર બજાર પર પોતાનું વર્ચસ્વ સ્થાપે છે, જેને કહેવાય છે